अभी त्रिमंत्र बोलो, त्रिमंत्र निमिचंदी जय सच्चिदानंद त्रिमंत्र बोलो, नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो उवजायाणम, नमो उवजायाणम, नमो लोए सव्वसाहुणम, नमो लोए सव्वसाहुणम, ऐसो पंच नमोकारो, ऐसो पंच नमोकारो, सव्वपावप्पणासनो, सव्वपावप्पणासनो, मंगलाणं च सव्येसिं, मंगलाणं च सव्येसिं, पद्मं भवै मंगलम्, पद्मं भवै मंगलम्, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। थैंक यू देशु सत्संगी शुरुआत अपने पति करिए छे भरत भाई श्री कवराव से विभूति बहन जील से। जय सच्चिदानंद निमेशानंद जी, दीपकानंद जी, जय सच्चिदानंद, जय हो स्वामी सीमंदर, जय सच्चिदानंद, जय सच्चिदानंद। अनादि अनंतनी घट माळ नो उजाश, अनादि अनंत घट माड़नो उजास, विश्वना इतिहास नो हूँ अनुपम ज्ञानी छू, विश्वना इतिहास नो हूँ अनुपम ज्ञानी छू, अनादि अनंतनी घट माड़नो उजास, अनादि अनंतनी घट माड़नो जा, तण खा ज्या उड़ी जाए त्याथी कल्याणी समय, तण खा ज्या उड़ी जाए त्याथी कल्याणी समय, जय सच्चिदानंद स्वरूपाची राग छू, जय सच्चिदानंद स्वरूपाची राग छू, अनंत शक्ति वाड़ो परमानंद दर्शनीय, अनंत शक्ति वाड़ो परमानंद दर्शनीय, अनंत ब्रह्मांडी ज्ञान मूड मशाल छू, अनंत ब्रह्मांडी ज्ञान मूड मशाल छू, अनादि अनंतनी घट माळ नो उजाश, अनादि अनंतनी घट माळ नो उजाश, निर्विवाद स्यादवाद द्वंद्वातीत मोक्ष धाम, निर्विवाद स्यादवाद द्वंद्वातीत मोक्ष धाम, भूतारूपी प्रवृत्ति मा निवृत्ति नाथ छू, भूतारूपी प्रवृत्ति मा निवृत्ति नाथ छू, बुद्धि ना विलय पछी निर्डखे दशाचरम, बुद्धि
बिना विलय पची निर्डखे दशा चरम महास्वरूप निर्भेद निःशंक मोक्ष छू अनादि अनंतनी घट माल नो उजाश अनादि अनंतनी घट माल नो उजाश कल्पयोगी मुशायरे परम हंसी रजुआत कल्पयोगी मुसायरे परमहंसी रजुआ जगत पजल हजल मा नजम बेमी साल छू जगत पजल हजल मा नजम बेमी साल छू फिर से न दोबारा वाह वाह थी लिप्त फिर से न दोबारा वाह वाह थी अलिप्त महफिले गजल मा मुख तक अजोड़ छू महफिले गजल मा मुख तक अजोड़ छू अनादि अनंतनी घट माड़ नो जाश अनादि अनंतनी घट माड़नो उजास गद्य पद्य ज्ञान संज्ञा स्वपद सूझे अप्रयास गद्य पद्य ज्ञान संज्ञा स्वपद सूझे अप्रयास नवनीत पंक्ति शब्द आहादाद हूँ जछू नीता पंक्ति शब्दे आहा दाद हूँ जछू नवनीत पंक्ति शब्दे आहा दाद हूँ जछू नवनीत पंक्ति शब्दे आहा दाद हूँ जछू आहा दाद हूँ जछू आहा दाद हूँ जछू आहादाद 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 हूँ जछू जय सच्चिदानंद जय सच्चिदानंद તમને શોર્ટમાં તો કહેવાનું એ તો રિવિઝન થઈ જાય છું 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 વાળા જેટલા પદો છે ને એ બધા દાદા ભગવાનની દશાનું વર્ણન જ કરે છે એમાં આપણે એનો તાગ મેળવવો અતિ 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 મુશ્કેલ દુર્ગમ એવું બધું છે છતાં દાદા ભગવાને પોતે કેવા કેવા કેવી દશાને પામ્યા છે એનું આમાં બધું વર્ણન કર્યું છે મારા ખ્યાલથી એમને અસંભવ કહેવામાં વાંધો નથી કારણ કે દાદાના જ વચન એવા એવા નીકળ્યા છે ને નિમેશાનંદજી કે તમે મને ઓળખી શકો નહીં તમે જેટલું વર્ણન કરશો ને તો હું એ વર્ણનની બહાર છું હદ કરી રાખી યાર એબ્સોલ્યુટલી એ શું કીધું જેને કે અનુપમ ઉપમા આપ્યા તમારા આખી વ્યર્થ છે યસ એમ કરીને કીધું છે જગત ઉપમા એટલે આપી કે જગત કશું સમજી શકે કરેક્ટ કારણ કે અહીંયા શબ્દ સિવાય તો કશું છે નહીં ને કે જેનાથી સમજી શકાય અનુભવ દશા તો બહુ દૂરની દશા છે એટલે ઉપમા ને વિશેષણ જગત સમજે તેથી લખી રાઈટ એ નિમેચાંદી પ્રશ્ન આવે ત્યાં સુધીમાં દાદાની વાણી અને આંખો પ્રમાણ
હોવા છતાં દેહ પ્રત્યેની સર્વ પ્રકારની માલિકીથી મુક્ત આવા કળિયુગમાં હોઈ શકે નહીં અને આવું અજવાળું પણ ના હોય. મન હોવા છતાં, વાણી હોવા છતાં, શરીર હોવા છતાં સંપૂર્ણ મુક્ત દશા આ કળિયુગમાં શું શક્ય છે? અને આવી દશા કોઈ પણ ક્રિયાના માલિક નહીં, અને કોઈ પણ ક્રિયાના માલિક નહીં એટલે કરનારા થાય નહીં. માલિક થાય તો કરનારા થાય. હવે દાદા ભગવાનનું હાસ્ય અને વાણી, દીપક આનંદજી દાદા કહેતા કે અમારી વાણી ને હાસ્ય તો અમને આ જ્ઞાન પ્રગટ થયું એ પહેલા પણ અમારી બહુ ખુલ્લી જ હતી, કારણ કે અમને ક્યાંય પણ અટકવું ગમતું નહોતું. કોઈ પણ સંજોગોમાં અમને અટકવું ગમતું નહોતું, પણ એનું તારણ કાઢ્યા વગર અમે એ સંજોગને જવા દેતા નહોતા. કોઈ પણ સંજોગ હોય, એ સંજોગમાંથી મને બોધ ન મળે તો એ સંજોગને હું રાત્રે સૂતા પહેલા પૂરેપૂરું એનો નીચોડ કાઢીને જ અમે પછી ડાબો હાથ માથા નીચે નાખી અને અમે આરામથી વાગોડતા વાગડતા એ અડધો પોણો કલાકની ઊંઘ લઈ લઈએ. હવે એક પણ સંજોગમાં અટકતા નહોતા અને એક પણ સંજોગને જવા દેતા નહોતા. તારણ કાઢીને ડાબો હાથ માથા નીચે તકિયો બનાવીને એવા સૂતા કે અડધો કલાકમાં ઘણું બધું તારણ અંદર થઈ જતું. હવે એ તારણ વાળું હાસ્ય, આ જગતનો આખો નીચોડ, આખા બ્રહ્માંડનો નીચોડ અને આત્માનો સંપૂર્ણ અનુભવ કરવા માટેનો નીચોડ, એ હાસ્ય ક્યારે ઓછું તો ના થાય, પણ જે એ હાસ્યને જુએ એનું કલ્યાણ થાય. કારણ કે એ હાસ્યમાં સંસાર રમણતા, દેહ રમણતા, મનની રમણતા એ હાસ્યમાં હતી નહીં. 100% વિતરાગ હાસ્ય. આ કાળમાં આવું તીર્થંકર ભગવાન પાસે જે હાસ્ય હતું એ હાસ્ય ઉગાડું અને એમાં પણ ખટપટ વાળું હાસ્ય. ભૂલ કરી હોય તો કડક થાય અને પાછું હાસ્ય એની મેળે પાછું ખુલ્લું થાય. કોઈએ ભૂલ કરી હોય તો ભૂલ કર્યા પછી એની જોડે વાતો કરે, એને બરોબર ઠપકો આપે, બધું જ કરે, પાછું હાસ્ય એની જગ્યાએ આવીને પાછું બેસી જાય. આંખો તે કે એક આંખ, આંખમાં 9 કલમ સિવાયની બીજી 5 કલમ, 14 કલમો આખી સંપૂર્ણ જીતી ગયા હોય ને આંખો, આખી સ્વચ્છ આંખો, પ્યોર આંખો, અને એ આંખોમાં નર્યું જગત કલ્યાણનું જ રસ અમૃત એ આંખોમાંથી ટપક્યા કરતું હોય, આવા દાદા ભગવાનને સિમંદર સ્વામી પણ જોયા કરે છે. અમારી જ્ઞાન વિધિ વખતે સિમંદર સ્વામી ભગવાનને પણ હાજર થાય, આ શું શક્ય છે કે ખાલી ગપુ છે? આ દાદા ભગવાન જ્ઞાન વિધિ કરાવે આ કળિયુગમાં 5મા આરામાં અને 4થા આરાના સિમંદર સ્વામી ભગવાનની અમી દ્રષ્ટિ અને એમની સૂક્ષ્મ હાજરી જે દાદા ભગવાનને અનુભવાય, આ કઈ જાતનું રિલેશન દાદા ભગવાનનું વર્તમાન તીર્થંકર શ્રી સિમંદર સ્વામી જોડે, અરિહંત પરમાત્મા જોડે. જેમ સિમંદર સ્વામીના દર્શનથી મોક્ષ હતો, એમ આ કળિયુગમાં આ ખટપટિયા દાદા ભગવાન અને આ ખટપટિયા વિતરાગ જેની વાતો કરવાથી પણ ભાવ સંકિત, ભાવમાં સંકિતનું બીજ પડી જાય છે. આ કેવું યોગ બળ, આ કેવું તપોબળ, આ કોને વાત કરવી કે જેની ખાલી વાતો કરવાથી, જેના ગુંડલા ગાવવાથી ભાવમાં સંકિતનું બીજ પડી જાય,
એટલે દાદા ભગવાન કે અમને જોયા પછી એનો વ્યવહાર સવળો થતો જાય, અવળો લાવેલો હતો એ સવળો થઈને ઉકેલતો જાય, જેને વ્યવહાર સંકિત કહ્યું, ભાવ સંકિત કહ્યું. કારણ કે ભાવ બદલાતા નથી, ગમે તેવા સંજોગોમાં એના ભાવમાં ક્યાંય પણ ખોટ અથવા ઓટ આવતી નથી. કે દાદા કે આ સંકિત પામ્યો, આ વ્યવહારના પગથિયા ઉપર ચડ્યો. કારણ કે ગુંઠાણા ઉપર ચડવા માટે પહેલું વ્યવહાર સંકિત, અને જ્યારે દાદા પોતે અક્રમ વિજ્ઞાન લઈને નીકળ્યા ત્યારે પરમાર્થ સંકિત સાથે વ્યવહાર સંકિત સમાયેલું છે એવું અક્રમ વિજ્ઞાન આ પુરુષ પાસે, ને આ પુરુષને નિમિત્ત બનાવ્યા વ્યવસ્થિત શક્તિએ. 24 તીર્થંકર ભગવંતોએ આ અક્રમ વિજ્ઞાન કોને કોના શરીરમાં પચે એવું છે, અને કોના શરીરમાં પચીને આ કલ્યાણ કરે એવું શરીર કોઈ છે, એવી કોઈ વાણી છે, એવું મન છે કે જ્યાં ક્યાંય પણ એક રાયનો દાણો પણ જાડો ગણાય એટલું પણ મમતા નથી ને માલિકી નથી એવા પ્યોરેસ્ટ પ્યોર પુરુષ. એટલા પદમાં કહ્યું ને, વાહથી પણ અલિપ્ત, વાહથી પણ અલિપ્ત એવા અહો અહા અહા. આની તો શું વાત કરીએ, આ પદમાં દાદા ભગવાનની જે વાત કરી છે કે ફિરસે ના દુબારા, કે નહીં થાય ફરી, નહીં થાય આવા, ના શોધશો ફરી આવા પુરુષને શોધવાની મહેનત ના કરશો, પણ એમને મળેલા ને શોધજો, એમની પાસે બેઠેલા એમને મળેલા ને એમની પાસેથી સંપૂર્ણ સંકિત પ્રાપ્ત થયેલું એવા પુરુષની પૂઠે પૂઠે રહેજો. ફિરસે ના દુબારા, ફરીથી નહીં, બીજી વાર આ વાત ના કરતા. વાહ, તો કે ફિરસે ના દુબારા ક્યાં વાત કરતા, વન્સ મોર નહીં, તો કે નહીં વન્સ મોર નહીં. વાહ કહે એટલે બીજી વાર ગાવાની ઈચ્છા થાય, પણ આ દાદા કેવા, તો કે વાહથી અલિપ્ત. શું વાત છે સાહેબ, અને ગમે તેવી મહેફિલ હોય, ગમે તેવી ગઝલ હોય, કારણ કે ગઝલ એક પવિત્ર શબ્દ છે, એ ગઝલ કુરાનમાં એટલો બધો પવિત્ર શબ્દ છે કે સંપૂર્ણ પવિત્રતાથી ભરેલી સભામાં આ પુરુષ જ્યારે અંદર આવે છે ત્યારે અજોડ કહેવાય છે. પવિત્રતાથી આખી સભા ભરેલી મહેફિલ, ગઝલ એવી પવિત્ર, પણ જ્યારે આવા દાદા ભગવાન જેવા એ ગઝલમાં એ મહેફિલમાં પ્રવેશે છે ત્યારે બધી પવિત્રતા સેલ્યુટ કરીને કહે છે કે અજોડ છે, અમે તો બધા ફક્ત પવિત્ર છીએ, પણ પવિત્રમાં પણ અજોડ. શું કવિરાજને તો શું કહેવાનું યાર, આ કઈ રીતે આ દાદા ભગવાનને, અને દાદા ભગવાનની જગ્યા બેસાડવું કોને. ત્યારે દાદાએ કીધું ના કરતા ભૂલ, અમારી જગ્યા બેસાડવા હોય તો સીધે સીધા સિમંદર સ્વામીને ભજજો, પણ બીજાને બેસાડતા નહીં, તમારું જ્ઞાન કાચું પડી જશે. કારણ કે તમને તો પેલી સરખામણી કરવાની આદત કે આવું જ આમાં છે અને આવું જ આમાં છે, આવી સરખામણી કરવાની આપણી આદત, એ જ્ઞાની અને આ અજોડ જ્ઞાની, તો કે આ દાદા ભગવાનને જો સરખામણી કરવી હોય તો સિમંદર સ્વામી ભગવાન જોડે કરજો. કારણ કે સિમંદર સ્વામી ભગવાન સંપૂર્ણ કેવળ જ્ઞાન ક્રમિક માર્ગમાં પામ્યા છે અને હૃદયમાં અક્રમ વિજ્ઞાન લઈને બેઠા છે સિમંદર સ્વામી. એટલે સિમંદર સ્વામી ભગવાન જ્યારે જ્યારે દાદા ભગવાન જ્ઞાન વિધિ કરાવે ત્યારે હાજર થવું પડે, કારણ કે સિમંદર સ્વામી ભગવાનનું હૃદય અક્રમ વિજ્ઞાન, કારણ કે બંને વિજ્ઞાન જોડે લઈને તીર્થંકર ભગવાન હોય, પણ કયા કાળમાં વ્યવસ્થિત શક્તિ કયું વિજ્ઞાન ખુલ્લું કરે છે એને અનુરૂપ થઈને તીર્થંકર ભગવાન વયા કરે. હૃદયમાં અક્રમ વિજ્ઞાન છે ને હૃદયમાં પાંચ આજ્ઞા છે,
ત્યારે શ્રીમંત સ્વામી કહ્યું કે અમારું હૃદય અત્યારે ચોથા આરામાં, ભરત ક્ષેત્રના ચોથા આરામાં, અને અમારી અમારાથી પૂર્વ દિશા એટલે કે એ બાજુ ભરત ક્ષેત્રનો ઈશાન ખૂણો છે ત્યાં દાદા ભગવાન અમારું હૃદય લઈને બેઠા છે. શું વાત કરી છે સાહેબ દાદાએ, કે અમે તો સિમંદર સ્વામી ભગવાનનું હૃદય કહેવાઈએ, એટલે અમે કહીએ છીએ કે અમારા નામથી સિમંદર સ્વામીને બધા નમસ્કાર પહોંચે છે. અને એ સિમંદર સ્વામી ભગવાન પાસે જ્યારે તમારી જ્ઞાન દશા વધશે ને ત્યારે અમે તમારી અંદર પ્રગટ થયેલા હશું, ત્યારે તમને ઓળખાણ પડશે કે આ કેવું પડે. કેટલા અવતારની અંધારું, કેટલા અવતારનું અંધારું, અને કેટલા અનાદિથી ચાલતું અંધારું, એનું એક જ અજવાળું. અને એ કેવું અજવાળું, તો કે ક્યારે અંધારાને ઉલે છે નહીં, પણ અંધારું એની મેળે સલામ કરે એવો અનાદિની ઘટમાળનો આ ઉજાસ, જે તીર્થંકર ભગવાન પણ કાળે કાળે પાક્યા, 24 તીર્થંકર ભગવાન પાક્યા, અને 24 તીર્થંકર ભગવાન જગત કલ્યાણના નિમિત્ત બન્યા. સમયે સમયે 24 તીર્થંકર થયા, કલ્યાણ થયું અને લોકો ગયા. પણ આ કાળમાં આ દાદા ભગવાન એ પોતાની મરજીથી, પોતાની ઈચ્છાથી, અને જ્યાં મોક્ષનું ઠેકાણું ના હોય અને સંસાર તો ખાડામાં ગયો હોય, ત્યારે અમારે એવા નિમિત્ત બનવું છે અને એવી પ્યોરિટી સાથે કે અમારું નામ લેતાની સાથે પેલાને અંદર અજવાળું થાય, અનાદિ અનંતની ઘટમાળનો ઉજાસ. અને આખા વિશ્વના ઇતિહાસમાં આવું અજવાળું હોઈ શકે નહીં ને કોઈ માનવા તૈયાર નહીં કે હોઈ શકે. તમે શું બોલો છો, તમે ક્ષાયક શંકિત તમારા બાપનો માલ છે? ક્ષાયક શંકિત કોઈને પૂછી તો આવો, ક્ષાયક શંકિત એટલે કઈ જગ્યાએ બેઠા તમે? વિશ્વના ઇતિહાસમાં અમે ધીટ ધીટ આશ્ચર્ય. ઋષભદેવ ભગવાને 10 લાખ વર્ષ પહેલા ભોળા અને જડ જોડે લીધેલું કામ, અને એમાંય ફક્ત ભરત ચક્રવર્તી પામ્યા અક્રમ, બાકી બધાને તો ક્રમિક માર્ગે કે જાઓ દીક્ષા લો, આ કરો, આવા તૈયાર થાઓ, આવી પાત્રતા થશે ત્યારે અમારા થકી તમને સંકિત પ્રાપ્ત થશે, અમે નિમિત્ત બનશું. ત્યારે દાદા ભગવાન કે ભગવાન મહાવીર સ્વામીના શિષ્યો વાંકા અને જડ કયા, કારણ કે તીર્થંકર પરમાત્મા મહાવીર પ્રભુને સમજવામાં એમના શિષ્યોએ પણ એવી પાત્રતા લાવ્યા નહોતા. તેમ છતાં ભગવાનને ભેગા થયા એટલે ભગવાને સંપૂર્ણ એ સંકિત પ્રાપ્ત કરાવ્યું. એટલે કહેતા કે ઋષભદેવ ભગવાનના શિષ્યો બોળા અને જડ, અને મહાવીર ભગવાનના અમારા શિષ્યો વાંકા અને જડ, તો દાદા ભગવાનના મહાત્માઓ અને શિષ્યો સેમા મૂકવા? કે કસી ગતાગમને, કસી ગતાગમને. તમને મળ્યો છું તો શું માંગવાનું તકે ખબર નથી. તમે મને શું આપવાનો છો તકે મને ખબર નથી. તમે મારું શું કામ કર્યું તકે ખબર નથી. તમે મારા જીવનમાં શું કામમાં લાગ્યા તકે ખબર નથી. છેલ્લે હારીને કવિરાજે બધા મહાત્માનું હૃદય એક સાથે બોલ્યું, તમે કહો જ્ઞાન તેમાં કક્કો એ હું જાણું નહીં, આ છે પ્રત્યક્ષ મોક્ષ, બીજું કશું જાણું નહીં, ગાણું નહીં. શું દાદા ભગવાન! અને આ કવિરાજે શું કહ્યું, કળિયુગ એટલે ઘોર અંધારું, અજવાળું ક્યારેય પસંદ ના પડે. કળિયુગ ના આપણને બધાને કાદવની ઠંડક, એટલે કાદવ કાળો અને રાત અંધારી,
એટલે ઠંડક ક્યાંથી આવે છે એ મારે જોવું નથી, જો એ જોવા જઈશ તો ઠંડક પણ બળતરામાં ફેરવાઈ જશે. એટલે ઘોર અંધારી છે, કાદવ કાળો છે એટલે કાદવ દેખાતો નથી, ઠંડક મળે છે. આપણે આ કળિયુગમાં ઠંડક ને પામો આવા ટાઈમમાં અંધારું પસંદ નથી, કોઈને આ નથી. એટલે દાદા ભગવાન માટે કહ્યું, ભીષણ રાત્રિને ઘોર અંધારે. દીપકાનજી આગળ કઈ લાઈન આગળ? આત્માના દીપ ઓળખાય આત્મ દીપ ઓર અંધારે, આત્મ દીપ ઓળખાયા રે અંધારા ગો ના બોલવાયા. કેટલી હૃદયની હૃદય કેટલું રડતું હશે આ દાદા ભગવાન માટે કે દાદા તમે અમારા અંધારા ઉલેચ્યા, આખા અંધારા યુગ આખો ઓલવાઈ ગયો અમારી અંદર, અને અજવાળું એટલે કે સતયુગ અંદર પ્રગટ કર્યો તમે. સતયુગ એટલે અજવાળું, સતયુગ એટલે મન વચન કાયની એકતા, સતયુગ એટલે પોતે જ પોતાને જોનારો, પોતે જ પોતાના માટે જીવનારો, અને પોતે જ પોતાની ભૂલને કાઢનારો. આવું અજવાળું તમે, અમે ના માંગ્યું તોય, અમે ના કહ્યું તોય, અને અંધારું કાયમ માટે ઓલવાઈ ગયું આવા દાદા ભગવાન, હૃદય કેવું રડતું હશે સાહેબ. આ શું કર્યું દાદા ભગવાન? તો આ સંસારમાં દુઃખ હવે રહ્યા કોઈ કે પછી આપણી અંદર રહેલી ભૂલો રડાવે છે આપણને? સંસારના દુઃખો રડાવે છે, એ અંધારું ઓલવાઈ ગયું. સંસારમાં સુખ છે એ અંધારું ઓલવાઈ ગયું, અને સાચું સુખ અને સાચો પ્રકાશ સતયુગમાં ના ઉગે તેવો કળિયુગમાં મહાત્માઓની અંદર દાદા ભગવાને પ્રગટાવ્યો કાયમ માટેનો પ્રકાશ. અને એ પ્રકાશમાં પોતે પોતાના માટે જીવતો થયો, સંસારના સુખો શોધવામાં જે જીવન આખું જે આખું નાખું અનાદિથી બગાડતો હતો, એ સંસારના સુખો તરફ એ દ્રષ્ટિ ફેરવીને અજવાળા તરફ લાવી. આ કૃપા કોની, આ લાયકાત કોની, આ વાતો કોની, અને આ દાદાની વાતો સાંભળીને હાસ્ય કોનું વધે છે? તો કે સૌથી પહેલા તીર્થંકર પરમાત્મા શ્રી સિમંદર સ્વામી, કારણ કે આ ભરત ક્ષેત્ર પર સિમંદર સ્વામી ભગવાન, દાદા ભગવાનની હાજરીથી આ મંદિર અને દાદા ભગવાનની હાજરીમાં ને એમની આજ્ઞાથી આખું ત્રિમંદિર, જેમાં એક એક પથ્થરમાં દાદા ભગવાનના પ્રાણ અને પ્રતિષ્ઠા થયેલી છે. તો આ સિમંદર સ્વામી ભગવાનમાં દાદાની કેવી પ્રતિષ્ઠા થઈ હશે? હાજર. શું કીધું કવિરાજે આ બધું દાદા ભગવાનના મોઢેથી સાંભળીને? ક્ષેત્ર મહાવિદેહમાં ચાલી રહી ચર્ચા ખૂબ, સિમંદર સ્વામીની સભા ગાય દાદ ધૂમ, અન્ય ક્ષેત્રી તીર્થકારો હરખે જોઈ દાદા મુખ, અક્રમિક મોક્ષ દાની ચૌદ લોકી ધર્મ સુખ, કળિયુગી સડેલા માલ જોઈ જાણી સાફ કરે અલૌકિક સિદ્ધિવંતા ક્ષીણ મોહેશ્વરાજી, પ્રત્યક્ષ દાદા ભગવાનની સાક્ષીએ એ જ વાક્ય સૂચવે છે કે બ્રહ્માંડો છે દાદાધીન, એ જ વાક્ય સૂચવે છે કે બ્રહ્માંડો છે દાદાધીન. ઓમ રીમ ઓમ રીમ.
અલૌકિક અલૌકિક પદ અલૌકિક દાદાની વાતો જો આ પદમાં ના વર્ણવી હોત ને તો દાદા ભગવાન તો ક્યારના વિસરાઈ જાત. કારણ કે દાદા ભગવાને પોતાની ક્યાંય પણ હસ્તી અથવા તો પોતાનું કોઈ પણ વસ્તુ યાદગીરી રૂપે દાદાએ ના રહેવા દીધી. અક્રમ વિજ્ઞાન એ પણ તીર્થંકર ભગવાનનું, અમારું નહીં. અને સિમંદર સ્વામી ભગવાનને મૂકીને કહી દીધું, અને સિમંદર સ્વામી ભગવાનની આજ્ઞાથી આ ત્રિમંદિર મૂકીને કહ્યું કે આ ત્રિમંદિર જોડે રાખજો, ત્રિમંત્ર જોડે રાખજો. દાદા ભગવાને પોતાનું તો ક્યાંય, એટલે વાથી અલિપ્ત. શું દાદા ભગવાન, અરે વાથી અલિપ્ત થવું એટલે તો અડધો ઉપરનો અનુભવ તો એમને જ સમજાય. આ જુઓ તો ખરા, તણખા ઉડી જાય, તણખા જ્યાં ઉડી જાય ત્યાંથી કલ્યાણી સમય. આહા હા હા, જ્યાં સર્વ પ્રકારની બળતરા બંધ થઈ જાય, સંસારમાં રહેવા છતાં અંદરની સર્વ પ્રકારની બળતરા બંધ થાય, આર્ત ધ્યાન રૌદ્ર ધ્યાન બંધ થાય, એ સમયથી કલ્યાણી સમયની શરૂઆત થઈ જાય છે. અને દાદા કહે છે આ કલ્યાણી સમયમાં અમે જય સચ્ચિદાનંદ સ્વરૂપે અમે ચિરાગ છીએ. પેલો કયો ચિરાગ આવતો હતો? અલાઉદ્દીન નો જાદુઈ ચિરાગ. કેટલી વાર્તા, કેટલી વાર્તા એક ખાલી ચિરાગ ઉપર. તો આ દાદા ભગવાન ચિરાગ, જ્યાં તીર્થંકર ભગવાનતો પણ વીસે વીસ તીર્થંકર ભગવંતો દાદા ભગવાનને જોઈને હરખે છે. સાહેબ કે આવી પ્યોરિટી હોય, આવી ઉઘાડી વિતરાકતા, આવી ઉઘાડી જગત કલ્યાણ વાળા પરમાણુ, અને આવું ઉઘાડી આંખ જેમાં કલ્યાણ જ કલ્યાણ સમાયેલું છે. જય સચ્ચિદાનંદ સ્વરૂપા ચિરાગ છું. જે એ ચિરાગના દર્શન કરશે ને તો એનો દીવડો પ્રગટી જશે. અને દાદા ભગવાનનો જેને હાથ લાગ્યો ને એનું તો કામ થઈ ગયું. દાદા કહેતા અમારી પાસે અનંત શક્તિ, પણ અનંત શક્તિ વાળો હું, અમને વ્યવસ્થિત શક્તિ એક જ શક્તિ વાપરવાની આજ્ઞા કરી કે જાઓ સંપૂર્ણ તીર્થંકર ભગવાનની આજ્ઞા અનુસાર ને આદેશ અનુસાર જગત કલ્યાણના ઉત્તમ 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 નિમિત્ત બનો, અને એ નિમિત્ત બન્યા પછી દરેકને તમારા જેવા બનાવી દેજો, જેથી કરીને તમારાથી થોડું પણ ઓછું રહેશે ને તો તમારે ગુરુ થવું પડશે ને સામે વાળાને પ્રાપ્ત કરનારને શિષ્ય થવું પડશે. તો અહીંયા ગુરુ શિષ્યનો માર્ગ પણ ના રહ્યો. આ કેવા, આ કયું સ્વરૂપ? અમે તમને અમારા જેવા જ બનાવ્યા છે, અમે તમને અમારી જગ્યાએ બેસાડ્યા છે. તમારામાં અને અમારામાં કોઈ અંતર નથી. આવું દાદા ભગવાન અતિશય કરુણા અતિશય કૃપાથી, અને સાથે સાથે પાછું દાદાએ કઈ આ વાક્ય આપ્યું તો કે અમારા જેવા શુદ્ધાત્મા છું એ તો બોલજો, હું દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા છું, પણ જાઓ કે બોલજો અમારું વિજ્ઞાન લીધા પછી હું શ્રી સિમંદર સ્વામી ભગવાન જેવો શુદ્ધાત્મા છું. સિમંદર સ્વામી ભગવાન જે વાક્ય ક્રમિક માર્ગમાં સતયુગમાં ના આપી શકે, એ વાક્ય આ કળિયુગમાં અક્રમ વિજ્ઞાન થી 100% દાદા ભગવાન જેવા થયા છે, 100% સિમંદર સ્વામી ભગવાન જેવા થયા છીએ. ઉકરડાથી પણ ખરાબ જગ્યામાં દાદાએ અજવાળું કર્યું, હીરો ઓળખાવ્યો, હીરાની ચમક ઓળખાવી. ભયંકર ઉકરડામાં દાદા ભગવાને દ્રષ્ટિ નાખીને એવો ચમકદાર હીરોને હીરો ઓળખાવી દીધો કે તું કાયમ માટે હવે હું દાદા ભગવાન જેવો શુદ્ધ આત્મા છું, અને હું દાદા ભગવાનના દર્શન
चाहू त्या करी सकू, झाड़मा करी सकू, जीव मात्रमा करी सकू, अने जोड़े जोड़े सिमंदर स्वामी भगवान जो शुद्धात्मा छु, एटले अंदर थी तो हूँ केवल ज्ञान स्वरूप थई ज गयो छु, फक्त उकड़ाने ओळखवाना छे, ये अहीं आखू आ शक्ति प्रगट कर्या पछी अनंत शक्ति वाळो परमानंद दर्शनीय, आहा परमानंद दर्शनीय, परमानंद ना दर्शन, अने पाछा केवा तो कि एक ज परमानंद दर्शन आ कलियुग मा अनंत ब्रह्मांडी, एक ब्रह्मांड होय ने तो अजी थाय के ब्रह्मांड आटलू छे, तो अनंत ब्रह्मांडी एक मा के आवु क्यारे नहीं थाय, एनु मूल हूँ एवी मसाल लईने आव्यो छुं, ज्ञाननी मसाल के ज्यां जईश त्यां अजवाड़ू पाथरीश अने अजवाड़ामां लावीश, ज्ञान रूपी मसाल दादा भगवान एक एक महात्माओना आत्मा आपी के ज्यारे ज्यारे जो आ मसाल तारा हाथमांथी भूलाई जाय ने तो तरत आ मसालनुं अजवाड़ू कहेशे के तू तो शुद्धात्मा छे, आ तू केमां फसायो, बुद्धिना अजवाड़ामां तने ज्ञाननी मसाल आप्या पछी हजी तने बुद्धिनी केन्डल लाइट हैप्पी बर्थडे करवा हजी जरूर पड़े छे, हवे तो हैप्पी बर्थडे बंद कर, कोनी कोनो जन्म दिवस उजवे छे जे जेनो हजी मोक्ष बाकी छे, त्यारे एनो जन्म दिवस एवो उजव के पेली ज्ञान रूपी मसाल वाळो जन्म दिवस। एटले दादाए कह्युं निर्विवाद स्यादवाद, आ जगत मां दादा भगवान नी हाजरी मां पण कोई हतुं नहीं के वाद करी सके, विवाद करी सके, अने दादा नी वाणी सांभळ्या पछी ए 100% कायम माटे एनुं दिल पण ठरी जाय, अहंकार पण ठरी जाय, अने 100% समाधान ने पामे एवुं आ काळ मां श्यादवाद। श्यादवाद केवुं कोने? मीठी वाणी ने? तो दादा भगवान तो मुआ शब्द बोलता था, मुआ बोले, नंगोड़ बोले, चक्कर बोले, आ बोले, सुसु बोले, निर्विवाद स्यादवाद, कोई पण व्यवहार मां अथवा अंबालाल मुरजी भाई पटेल जेने दादा भगवान तरीके ओळख्या, नाम थी नथी ओळखाया, नाम तो कोई ने खबर ज नहोती, दादा भगवान तरीके ओळखता था दादा भगवान नी हाजरी मां, તેમ છતાં એમની વાણી વાદ વાળો આવ્યો, વિવાદ વાળો આવ્યો, વિરાધના વાળો આવ્યો, અપરાધ કરનારો આવ્યો, અવિનય કરનારો આવ્યો, તેમ છતાં એમની વાણી કે આંખોમાં ક્યાંય ચમક બદલાઈ નહીં, અને ઉપરથી ટોપ ક્વોલિટીની શ્યાદ વાદ વાણીના દર્શન બધાએ કર્યા, કારણ કે જેમ વિરોધી આવે એમ દાદાની શ્યાદ વાદ પણ વધારે દર્શનીય થતું, વધારે ખુલ્લું દેખાતું, કેમ કે વ્યવહારને પણ માન્ય કરે, વ્યવહારને પણ સ્વીકારે, સામેવાળાનો અવળો વ્યવહાર હોય તેને પણ સ્વીકારે, અને એની અંદર રહેલા શુદ્ધાત્માને દર્શન કર્યા વગર રહે નહીં, એટલે દ્વંદ્વાતીત મોક્ષ ધામ, દાદા ભગવાન આખું મોક્ષ ધામ કહેવાતું, કારણ કે એ ધામમાં જે આવ્યા તે બધાને મોક્ષનો અનુભવ કરાવ્યો, ભૂત રૂપી પ્રવૃત્તિમાં નિવૃત્તિ નાથ છું। હવે ભૂત કોને કેવું? કોઈ પણ પ્રવૃત્તિમાં કર્તાપણાનું ભૂત, કર્તા રૂપેનું ભૂત, એ ભૂત રૂપી પ્રવૃત્તિમાં દાદા ભગવાન મળ્યા પછી દરેક પ્રવૃત્તિમાં હું નિવૃત્ત થયો અને પોતાની સ્વ પ્રવૃત્તિનો નાથ થયો। સંસારની દરેક પ્રવૃત્તિ ભૂતરૂપી હતી, કારણ કે ભૂત ઓળખાય જ નહીં, ક્યાં છે, કેવું છે, એનો પડછાયો શું છે, કોને વળગ્યું, કઈ ડાકણ વળગી, કયું ભૂત વળગ્યું, ખબર જ નથી। અરે વળગણ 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 વળગણ, ત્યારે દાદા કે પહેલું કરતાપણાનું ભૂત
અને કર્તાપણાના આધારે ઊભી થયેલી વડગણ મન વાણી કાયા, મન વચન કાયા વાળું વડગણ, આહા હા, એ બંને માંથી નિવૃત્ત કર્યા દાદા ભગવાને. એટલે સિમંદર સ્વામી કે છે કે આ બાંધો, આ દાદા ભગવાન નું વિજ્ઞાન ગમે તે રીતે લોકોને પહોંચાડો, કારણ કે આમાંનો એક શબ્દ પણ કોઈનો અહિત નહીં થાય. પણ આ એક એક શબ્દમાં દાદા ભગવાને એવું એવા પ્રાણ પૂર્યા છે અને અમે એમની જોડે એવા પ્રાણ પુરાવડાવ્યા છે કે એક એક શબ્દમાં કલ્યાણ સમાયેલું છે. નિવૃત્તિ સંસારમાં કરીને જગત કલ્યાણના વ્યવહારમાં મને પ્રવૃત્ત બનાવ્યો અને પોતાના સ્વભાવનો નાથ બનાવ્યો. પોતાના સ્વભાવના નાથ બનવું સાહેબ, એક ઘરના નાથ નથી થઈ શકતા. 50-60 વર્ષ મારું ઘર કોને, પછી છોકરો મોટો થાય ને લગ્ન થાય ને તેના નામે લખી દેવું પડે કે બેટા બેટા, કારણ કે બીક લાગે કે કદાચ કાઢી ના મૂક્યા આળો. ઘર તમારું, પૈસા તમારા, અમાર તો નથી ઘર, નથી બૈરી, નથી છોકરા. છેલ્લે સિમંદર સ્વામી ભગવાન છે ને દાદા ભગવાન છે, અને ખુલ્લે ખુલ્લા મહાત્માઓના ચરણમાં આપતો પુત્રો છે, કારણ કે મહાત્માઓના હૃદયમાં દાદા ભગવાન છે એટલે આપતો પુત્રો મહાત્માઓના ચરણોમાં છે. કેમ? કારણ કે સિમંદર સ્વામીને દાદા ભગવાન જોડેનો તાર કોઈ જગ્યાએ માલિક ના થવા દે. તો કે નિવૃત્તિમાં પોતાના શુદ્ધાત્માની પ્રવૃત્તિ કરવી અને પોતાના સ્વભાવની, પોતાના શુદ્ધાત્માની પ્રવૃત્તિમાં રહેવું એને નાથ કયા, અને સંસારની ભૂત રૂપી, કારણ કે આંખોથી ભૂત વળગ્યું છે, કાનથી ભૂત વળગ્યું છે, વાણીમાં ભૂત વળગ્યું છે, મનમાં ભૂત વળગ્યું છે. એક એક વાળ પણ, માથાના વાળ પણ ઓછા પડે એટલા ભૂત અંદર અલગ અલગ રીતે કામ કરે છે. ક્યારે કયું ભૂત દીપક આનંદજીની સામે ડોકિયા કરે? દીપક આનંદજી શું કે નિમેશ આનંદજી સામે આવ્યા, પણ નિમેશ આનંદજી ના આવ્યા હોય, નિમેશ આનંદજી નામનું ભૂત દીપક આનંદજી જોડે વાત કરતું હોય, નિમેશ આનંદજી તો ફક્ત બોક્સ હોય, જેમ પેલી કીધું ને કઈ ડાકણ વળગેલી આ કવિરાજના પદમાં યાર, હા કાશી, કાશી અને ચંચળ, હા ચંચળ, શું કવિરાજ બોલા, શું વળગ્યું છે તો કે એનું નામ ભૂલી ગયે, બીજું કે કાશી પછી જયારે ઇંગ્લિશમાં બોલે આઈ એમ ચંચલ, હા એટલે દાદા શું કે સારું નામ ભૂલી ગઈ તો આને શું વળગ્યું છે. એવી રીતે શુદ્ધાત્મા ભૂલ્યા તો આને વળગ્યું શું, શુદ્ધાત્મા થયા પછી શુદ્ધાત્મા ભૂલાઈ ગયા તો વળગ્યું શું. તો કે ભરતભાઈ ની સામે ગયો તો છે નિમેશ આનંદજી, પણ નિમેશ આનંદજી ભરતભાઈ માં શુદ્ધાત્માના દર્શન કરવાનું ભૂલી ગયા અને પોતાના અંદર રહેલા શુદ્ધાત્મા ભૂલી ગયા, તો કયું ભૂત? ભૂત રૂપી પ્રવૃત્તિમાં નિવૃત્તિ નાથ છું, કારણ કે ભૂત રૂપી પ્રવૃત્તિ નિમેશ કરે છે અને નિમેશ થી હું સંપૂર્ણ, મેં રિટાયરમેન્ટ લઈ લીધું, દાદા ભગવાને મને રિટાયર્ડ કરી દીધો કે તું હવે નિમેશની બાબતમાં એની કોઈ પણ જવાબદારી, એની કોઈ પણ જોખમદારીમાં તું હવે રિસ્પોન્સિબલ નહીં, તું તારા પોતાના સ્વતંત્રમાં રિસ્પોન્સિબલ. શું એટલે કહ્યું? બુદ્ધિના વિલય પછી નિડખે દશાચરમ. વાહ વાહ વાહ, શું વાત છે, બુદ્ધિનો વિલય થાય. બુદ્ધિનો વિલય થવો એટલે તકે થઈ ગયો છે, આ તો બુદ્ધિ વાળું જોર વધારે કરે, કારણ કે એને ખબર છે કે હવે હું અનાથ થઈ ગયો, હવે મારું ઉપરાણું લેનાર કોઈ નથી ને મારું ઘર બાર બધું વેચાઈ ગયું છે, કારણ કે બુદ્ધિ ઉભી હતી મારું ના આધારે, મારું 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 મારું, માલિકી માલિકી હોય ત્યાં બુદ્ધિ પોતાનું વર્ચસ્વ રાખે, કારણ કે બુદ્ધિ એ આત્માનો ઇનડિરેક્ટ પ્રકાશ એટલે ગત દર્શન. અત્યારે લાવેલી બુદ્ધિ એ ગયા ભવની આપણા સંસ્કારની ઓળખાણ આપે,
એટલે બુદ્ધિ વારે ઘડીએ કે આમાં સુખ છે, આમાં સુખ છે, આમાં આમ છે, આ તારું છે, આ તને છેતરી જાય છે, ત્યારે તમને વ્યવસ્થિતની આજ્ઞા યાદ કરવા દે નહીં. કારણ કે બુદ્ધિનો પ્રકાશથી અનાદિથી જીવનારા આપણે લોકો, અને બુદ્ધિના પ્રકાશને જ પોતાનું અજવાળું માનનારા આપણે લોકો, એ બુદ્ધિ અત્યારે ઇફેક્ટ આપે કે આ તને છેતરે છે, આ તારી જોડે આવું કરે છે, આ મને નહીં ફાવે, આ મને એડજસ્ટ નહીં થવાય, આવું બધું મારે ના ચાલે, એટલે તરત જ મન વચન કાયા રૂપે ના થવું હોય ને તો પણ શુદ્ધાત્મા છોડીને. એટલે દાદા શું કે છે, બુદ્ધિના વિલય પછી નિર્ડખે દશા ચરમ. કે બુદ્ધિ તો એના એનું ક્યારનું આથમી ગઈ છે, પણ એના છાંટા અને એની હજી અસરો, કારણ કે સંસાર સુખ ભોગવવાનું લઈ આવેલી બુદ્ધિ, કયું સંસાર સુખ, તો કે મન વચન કાયામાં રહેલું સંસાર, મન વચન કાયા રૂપી સંસાર, અને મન વચન કાયામાં લઈ આવેલો સંસાર, એમાં બુદ્ધિ તારું છે તને છે, તો કે એમાં નિડખે દશા ચરમ. જે દાદા ભગવાને જે દશાની અનુભવ કરવાની વાત કરી છે, નિર્ડખે, તો કે જો તું આ બાજુ સંપૂર્ણ નિશંક થયો તો આ બાજુ તારો ડખો બંધ થાય, તો દશા ચરમ સીમાને અનુભવ કરાવતી જાય. મહાસ્વરૂપ નિર્ભેદ નિશંક મોક્ષ છે. કારણ કે પોતાને શુદ્ધાત્મા પ્રાપ્ત થયા પછી એ શુદ્ધાત્મા પ્રત્યેની અંદર નિશંકપણું દાદા ભગવાને ઉભું કર્યું, નિર્ભેદ બનાવ્યા, નિર્ભય બનાવ્યા, અને દાદાએ કહ્યું કે જે હું તારી સામે ઉઘાડો છું, નિશંક નિર્ભય નિર્ભેદ એવો તું થયો છું, તો કે મહાસ્વરૂપ નિર્ભેદ. આ કલયુગી મુશાયરે પરમહંસી રજૂઆત. આ કલયુગમાં મુશાયરા કોના હોય સાહેબ? અરે બધી વૃત્તિઓના મુશાયરા હોય, બધી મનની વૃત્તિ, મનની દાનત અને વૃત્તિઓના મુશાયરા હોય કલયુગમાં મુશાયરે. આ મુશાયરામાં પરમહંસી, હા હા દીપક આનંદજી, કલ્પયુગી કલ્પયુગી તો હું કહેતો હતો કે આખો સેલફોન આજ છે. હા, એટલે દીપકાનજી હું કેવા જતો હતો, કળિયુગી મુશાયરામાં કલ્પયુગી મુશાયરે. તમે જુઓ કલિયુગમાં મુશાયરો સાનો હોય, કોઈ દાડો આત્મા સંબંધી હોય નહીં, અને કોઈ ધર્મ સંબંધી નથી રહ્યું. કળિયુગમાં ધર્મ કેવો વળી, કળિયુગમાં ધર્મ શોધવો મુશ્કેલ છે, તો તમે આત્માની ક્યાં વાત લાવશો? તો કે કળિયુગી મુશાયરામાં કલ્પયુગી મુશાયરે. અરે દાદા ભગવાન એવા પાક્યા, એવા આ કાળમાં થયા કે કળિયુગ આખું અંધારામાંથી બહાર નીકળી અને કલ્પયુગમાં પરિણમ્યું. સાહેબ વાહ, આપણા મન વચન કાયાની વાત કરી છે દીપક આનંદજી આમાં. કારણ કે આપણું હવે મન વચન કાયા આ કળિયુગ પ્રમાણે નથી, શુદ્ધાત્મા અંદર પ્રગટ થયા પછી આ મન વચન કાયામાં તમારે જે કલ્પવું, જે નક્કી કરવું હોય, એ આ મન વચન કાયામાં કલ્પ જેવું કલ્પો, એવું તૈયાર થાય એવો એવો અજવાળું દાદા ભગવાને પ્રગટાવી આપ્યું છે. પણ હજી પણ અંધારું પસંદ પડી જાય છે. દાદા ભગવાનની વાત ક્યાં છે? તો કે પરમહંસ, પરમહંસી રજૂઆત. એમની રજૂઆત શું છે? તો કે દૂધ દૂધ છે, પાણી પાણી છે, તેલ તેલ છે, પાણી પાણી છે, આ નીર છે ને આ ક્ષીર છે, આ આત્મા છે ને અનાત્મા છે, આ જીવ છે ને આ અજીવ છે, બધું એવી લાઈન ઓફ ડિમાર્કેશન નાખી આપી જેને રામાયણમાં લક્ષ્મણ રેખા જે વાત કરી છે, એ જૈનોના રામાયણમાં લક્ષ્મણ રેખા એ રામ ભગવાને લક્ષ્મણની અંદર દોરી આપેલી, કે જોજે તું લક્ષ્મણ ના થઈ જતો, હવે તું અને હું એક જ છીએ. આ લક્ષ્મણ રેખા અમે એવી પાર તને પાડી આપી છે. એ જ વાત, લક્ષ્મણ રેખાની એ જ વાત અત્યારે ધર્મમાં દરેક જણ ઘર
અને બાર એટલે ઉમરો ઉંબ ઉમરો ઓટલો ઉમરો ઉમરો સોરી ઓટલો બાર અને ઘરની વચ્ચેના ભાગને ઉમરો કે એ ઉમરાનું પૂજન કરે ઉમરાનું પૂજન કરે ત્યાં સ્વસ્તિક દોરે ત્યાં શ્રી લખે શ્રી લાભ શ્રી શુભ લખે કેમ તો કે ઉમરાનું મહત્વ છે કેમ તો કે ઉમરો બતાવે છે કે અહીંયાથી ઘર ચાલુ થાય અને આ બાજુ બહાર ચાલુ થાય આ ઘરમાં જવાનું છે અને આ ઘરની બહાર આવવાનું છે એટલે ઉમરાને લાઈન ઓફ ડિમાર્કેશન કીધી તો આ દાદા ભગવાને આ કાળમાં આપણને બધાને અંદર લાઈન ઓફ ડિમાર્કેશન નાખીને કલ્પયુગી મુશાયરે શું કહ્યું તો કે આ મન વચન કાયા મન વચન કાયા કલ્પ સ્વરૂપી છે કલ્પ સ્વરૂપી હવે કલ્પ સ્વરૂપી થયા તો કે મૂળ શું થયા તો કે સંકલ્પ વિકલ્પ થી મુક્ત થઈને નિર્વિકલ્પ પદમાં આવ્યા સંકલ્પ વિકલ્પ થી મુક્ત થયા હું અને મારું દાદા ભગવાને કાયમ માટે ઓગાળી દીધું ધન્ય છે આ દાદા ભગવાને હું ને મારું કાઢું કેમનું ક્યાંથી કાઢવું આ તો આપણા માટે સહેલું છે બોલવાનું બધું પણ એમણે જે કર્યું હશે ને એ તો એ જ જાણે અને હવે નિર્વિકલ્પમાં આપણે બેસી ગયા નિર્વિકલ્પ સ્વરૂપ થયું આપણું નિર્વિકલ્પ એટલે કે હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું અને મન વચન કાયા કલ્પ સ્વરૂપ થયા એ મન વચન કાયા કલ્પ સ્વરૂપમાં હવે તારે જે ઉગાડવું હોય ને જે નક્કી કરીને એમાં જે તારે પરિણામ પામવું હોય તો અમારી આ દાદાની વાત આ દાદાના ગુણ તારા મન વચન કાયા રૂપી કલ્પમાં તું હવે નવા ઉગાડી અને આખું મન વચન કાયાને સંપૂર્ણ કલ્પ સ્વરૂપ એટલે કે પરમાત્મા સ્વરૂપ તીર્થંકર ભગવાન શ્રી સિમંદર સ્વામીના મન વણી કાયા કલ્પ સ્વરૂપ કહેવાય દાદા ભગવાનનું આ કાળમાં કળિયુગમાં એમના મન વાણી કાયા કલ્પ સ્વરૂપ કહેવાય કારણ કે એમના દર્શન એમની વાણી એમની આંખોથી એટલે આ વાત તો કે જગત પઝલ હઝલમાં નઝમ બે મિસાલ છું શું સારી આમ આ તો શું કુરાન ને પણ બીજનો ચંદ્રમાં પ્રગટાવી દે એવી આ કડી કારણ કે કુરાનમાં બીજના ચંદ્રમાની કિંમત બતાવી છે કે જો તારી અંદર બીજનો ચંદ્રમા થઈ ગયો તો પગપાળા પણ દર્શન કરવા આવજે અને દરેક મુસ્લિમ બીજના ચંદ્રમાએ પોતાના નમાજ ઉપર પગપાળા જાત્રા દર્શન કરે આ કુરાન ઉપર તો સિદ્ધ ગતિ એટલે કે બીજનો ચંદ્રમા પ્રગટાવ્યો આ કડીએ જગત પઝલ હઝલમાં નઝમ બે મિસાલ છું આ દાદા ખાલી એક જ વાત કરવા માંગે છે હિંસાના સાગરમાં તું અહિંસક રૂપે રહેતો થાય હિંસાના સાગરમાં તું અહિંસક રૂપે તું રહેતો થઈ જાય અંદર જુદો પડી જાય જેમ દરિયામાં શ્રીફળ નાખો ને ગમે તેટલું દરિયામાં ભરતી ઓટ આવે શ્રીફળને ડૂબાડી તો ના શકે પણ પાછું ભટકતું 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 શ્રીફળ કિનારે આવી જાય સાહેબ અને કિનારે આવીને કે અમને દરિયો પણ ડૂબાડી ના શકે પણ અમારું શ્રીફળ દરિયામાં નાખીને દરિયાને પણ અમે પવિત્ર બનાવીએ છીએ કે હે દરિયાઈ દેવ જે સિંધીઓના નવા વર્ષમાં ચેટી ચાંદ આવતીકાલે ચેટી ચાંદ છે અને ગુડી પડવો છે આવતીકાલે તો ચેટી ચાંદ એટલે ઝૂલેલાલ એટલે દરિયાના દેવ કહેવાય કારણ કે એ પ્રજા જયારે દરિયો ખેડે અથવા દરિયા પાર જાય ત્યારે એની પૂજા કરીને જતા કે અમારી રક્ષા કરજો અહીંયા દાદા ભગવાને કહ્યું મન વચન કાયા રૂપી અહીં મન વચન કાયા રૂપી હિંસક સાગરમાં મે શુદ્ધાત્મા તારા મન રૂપી હિંસક તારી વાણી રૂપી હિંસક અને કાયા રૂપી હિંસક સાગરમાં તું શુદ્ધાત્મા થયો
અને એ શુદ્ધાત્મા રૂપી શ્રીફળ મેં મન વચન કાય રૂપી હિંસક સાગરમાં તરતું મૂક્યું છે, તો કઈ પણ મહેનત નહીં કરે ને તો પણ આ દરિયો પોતે, આ મન વચન કાયા પોતે કહેશે કે જાઓ આ શુદ્ધાત્મા ભગવાન ચોખ્ખા ચોખ્ખા છે અને તમને ચોખ્ખા પાછા કરીએ છીએ. એટલે શ્રીફળ પાછું તરતું તરતું દરિયાના કિનારે આવી જાય, કારણ કે અહિંસક અહિંસક દશા અહિંસક પદ એને કોઈ ડૂબાડી શકે નહીં અને એને કોઈ બીજો રંગ લગાડી શકે નહીં. એ અહીંયા દાદા ભગવાને કહ્યું કે અમે કળિયુગમાં એવા આવ્યા છીએ કે અમે બધાની જોડે રહેવા છતાં અમને એક પણ સંજોગ અડ્યો નથી, પણ અમે તર્યા અને બીજાને તાર્યા. અમે સંસાર રૂપી સાગરમાં તરીએ છીએ અને બીજાને તારવાનું સામર્થ્ય અમે લઈને આવ્યા છીએ, એવી સંપૂર્ણ અહિંસક દશાની અહીંયા વાત કરી છે, કારણ કે આ વાત ત્યાં છે. સાહેબ, આ તો ગદ્ય પદ્ય જ્ઞાન સંજ્ઞા સ્વપદ સુજે અપ્રયાસ, આ શું વાત કરવી? ગદ્ય પદ્ય જ્ઞાન સંજ્ઞા સ્વપદ સુજે અપ્રયાસ, નવનીત પંક્તિ શબ્દે અહા દાદ હું જ છું. આ દરેકમાં દરેક સંજોગમાં કવિરાજના પદ કડી દાદાનું જ્ઞાન. એટલે શું કહ્યું આમાં? આમાં શું કહેવા માંગે છે? મન વાણી અને કાયા, ગદ્ય પદ્ય અને જ્ઞાન, અને મનની પાછળ સંજ્ઞા રૂપે આહાર મૈથુન ભય અને નિંદ્રા, આ ચાર અને મન વાણી કાયામાં નિરંતર સ્વપદ જ સૂજે. કોઈ પણ પ્રયાસ કોઈ પણ પુરુષાર્થ કર્યા વગર આ દાદા ભગવાને એવું શુદ્ધાત્મા પદ આપ્યું છે કે પોતે જો આમાં વધારે પોતે ન્યાય ના કરે તો શુદ્ધાત્મા પાછો દરિયામાં જેમ શ્રીફળ ઉપર તરતું આવી જાય એમ શુદ્ધાત્મા અપ્રયાસે દાદા ભગવાને એવો આપ્યો છે. એટલે કહ્યું અહા દાદ હું જ છું. જય સચ્ચિદાનંદ. દીપક આનંદજી, સચ્ચિદાનંદ, બીજી એક વાત છે કે જે દાદાએ કીધું છે કે અમારા મહાત્માની ચરણ રજ જગતના લોકો માથે ચડાવશે તો એમનું કલ્યાણ થશે કીધું છે. શું હશે સાહેબ? દાદા ભગવાન શું હશે? મહાત્માઓ કેવા? તો આ મહાત્માઓને મહાત્માઓ બનાવનાર દાદા કેવા? આ દાદા ભગવાન કેવા કે જે એમની એમની પ્યોરિટીથી એમના તપોબળથી, કારણ કે અદિટ તપોબળ, દેખાય એવા તપ જગતને ગમ્યા અને ન દેખાય એવા તપ દાદા ભગવાનને ગમ્યા. અને એ તપોબળ, એ યોગબળ અને એ જબરજસ્ત ખટપટ લાવેલા કે મહાત્મા બનાવ્યા પછી મહાત્માની ચરણ રજ પણ સામે વાળાનું કલ્યાણ કરશે, માથે મૂકશે એની ચરણ રજ તો પણ કલ્યાણ થશે, તો આ દાદા ભગવાન આપણે ઓળખ્યા? આપણને દાદા ભગવાને પોતે ઓળખાણ આપી એટલાય ઓળખાયા? દાદા ભગવાને કહ્યું કામ કાઢો કાઢો કાઢો, આ લક્ષ જુગની ચાંદની પાછળ અંધારી રાત છે, આ છેલ્લું અજવાળું છે,
હવે સંસાર માટે ચિંતા ના કરો, પામી લો, તારું ધોતિયું જાખરામાં ફસાઈ જાય અને તું અમારી પાછળ ચાલતો હોય તો ધોતિયું જાખરામાં કાઢવા માટે માં એ ટાઈમ ના બગાડીશ, કારણ કે અમારાથી તારું ડિસ્ટન્સ વધી જશે પૂઠે પૂઠે ચાલવામાં, અમારી પાછળ ચાલવામાં તારું ધોતિયું જાખરામાં ફસાઈ ગયું તો ધોતિયું છોડ દેજે, પણ અમારી પાછળનું અંતર વધવા ના દઈશ. આ દરેક વાત દાદા ભગવાને દરેક શબ્દમાં જાગ્રત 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 જાગૃતિની વાત કરી છે, કરવાની વાત નથી કરી. કિંમત વિતરાગ માર્ગમાં જાગૃતિની છે, કરવાની અથવા તો પોતે અંદરથી તપ સ્વરૂપે રહેવાની તકે નથી કરી. ફક્ત ને ફક્ત જાગ્રત, તને મેં જાગ્રત બનાવ્યો છે, તને મેં જગાડ્યો છે અને તને મેં અજવાળામાં મૂક્યો છે, તો અજવાળાનો લાભ લેજે. તારી અંદર લઈ આવેલું અંધારું અજવાળાને આંખો બંધ કરાવી દેશે, કારણ કે વધારે અજવાળું થાય તો આંખો બંધ થઈ જાય, એટલે અંધારું ગમે. જોજે તારી અંદર પડેલા મધરાત જ્ઞાનાદિથી મચ્છરા ઉડે ગણ ગણતા. પછી નથી આવરી ગોચરી ઉપદેશતા જાગો ભલા કરી ગોચરી. દાદા ભગવાન અને કવિરાજ મધરાત અગ્ન અનાદિની મચ્છરા ઉડે ગણ ગણતા. અંદર જોજો, એ એકાદ મચ્છર આવશે બેસી જશે, અને જો મીઠાઈ હશે તો એ માખી મચ્છર બધા જ અંદર જન્મશે. એક સંસારના સુખની લાલચ ઉભી થઈ નથી કે ચારે બાજુથી બધા સંજોગ તમે વળગી જશે, બહારથી વળગશે અને અંદરના વળગી જશે, અને અંદરથી તમે અંધારું કરાવી દેશે. કારણ કે અંદરના વળગ્યા એટલે બહારથી પછી આવ્યા વગર રહે નહીં, કારણ કે બહાર વાળા શું કે છે, અંદર તમને કેવું ચાલે છે એ રીતે અમારે બહાર વાળાએ વર્તવું પડે છે. અગ્ન અનાદિ થી મચરા ઉડે ગણ ગણતા કરી ગોચરી. આહાહાહા, ગોચરી શબ્દ તો સાધુ ભગવંતોને માટે છે. સંન્યસ્ત જે સંકિતને પામ્યા છે ને, આત્મદશા સંપૂર્ણ સાધવા માટે જેનું સાધુપણું છે, એ દાદા ભગવાને પાછું એ સાધુપણામાં મેઇન વાત કરી કે આત્મદશા સાધવા માટે જેટલા સીધા થયા એટલા સાધુ થયા. સાધુ એટલે શું, તો કે અંદરના મચરાથી પોતે છૂટો રહે એટલે પવિત્ર કહેવાય, અને અંદરના મચરાના કયામાં આવી ગયો એટલે સાધુ ના રહ્યો, સંન્યસ્ત ના રહ્યો, સંસારી કહેવાય. મચરા કરી ગોચરી. આહા, ઘરે ઘરે જઈને કશું માંગ્યું નહીં, પાત્ર મૂક્યું, ગયા. શું ખપ છે, તો કે આ ખપ છે, નથી કઈ વાંધો નહીં. કરી ગોચરી માધુ કરી. આહા, કોઈ પણ રસમાં લુબ્ધપણું ના થાય અને કોઈ પણ ખોરાક એને મસ્તીએ ના ચડાવે એવી ગોચરી કરવા જજો. કોઈ પણ રસમાં લુબ્ધપણું ના થાય અને કોઈ પણ ખોરાક તમને મસ્તીએ ના ચડાવે, કારણ કે આહાર એ તો બહુ મોટી જાગૃતિ ને બહુ મોટું વિજ્ઞાન છે આ દાદાનું. દાદાનું તો બરોબર આ કાળમાં, પણ વિતરાગ ભગવંતોનું વિજ્ઞાન છે આહાર સંબંધિત. આહાર આહાર સંબંધી જાગૃતિ એ તો છેલ્લી જાગૃતિ છે સાહેબ. ઓહો, એ વાત ક્યાં કરવી. કરી ગોચરી માધુ કરી ઉપદેશતા જાગો ભલા. આહા, કે અંદરથી જાગતો થયો. અંદરથી જાગતો હોય ને એ પોતે જ પોતાનો ઉપદેશ આપે કે તારે તારી જાતને જાગતી રાખવી છે કે ઊંઘતી રાખવી છે. કવિરાજના પદો ઉપર બોલવાનું ગજુ નથી, પણ
એવું નીકળે છે અને એવી વાતો થાય છે કે એક એક બે લાઈન પણ એટલું બધું અંદર જાગૃતિને અજવાળું કરે છે કે આ દાદા ભગવાનની કૃપા આ કાળમાં કેવું પડે સાહેબ, ક્યાંથી તમને જાગતા થાવ. બસ જય સચિદાનંદ. સમજણ પડે પરમાર્થ પદ, વિતરાગ માર્ગ ની વાટ છે, આલક્ષ જુગની ચાંદની પાછળ અંધારી રાત છે, પાછળ અંધારી રાત છે, મધરાત અજ્ઞાનાદિથી મચરા ઉડે ગણ ગણતા, કરી ગોચરી માધુ કરી ઉપદેશ તા જાગો ભલા, આલક્ષ જુગની ચાંદની પાછળ અંધારી રાત છે. સચ્ચિદાનંદ દીપકાનંદજી, શું કહું હવે, શું બોલું સાહેબ, કારણ કે અજવાળું દાદા ભગવાને આપ્યું પણ શું કરીએ સાહેબ. આ તો ખાલી પોતે પોતાની જાત જોડે વાત કરવાની વાત છે હવે તો. જય સચ્ચિદાનંદ સાહેબ. જય સચ્ચિદાનંદ દીપકાનંદ. જય સચ્ચિદાનંદ ગીતાબેન.